नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 विषय गणित में पहलू प्रकरण संबंध ने विधेय नी बात आपणे करता था। एमां आपणे छेल्ले विधेय ना केटलाक प्रकारो नी वात करी। आपणे जोयुं के विधेय एक एक क्यारे कहेवाय, अनेक एक क्यारे कहेवाय, व्याप्त अने अव्याप्त, आ चार प्रकार जोया। तो झड़पथी आपणे रिविजन करी लईए। एक एक विधेय टूंकमां आपणे व्याख्या तो लखी लीधी छे, जोई लईए। x1 is not equal to x2 implies fx1 not equal to fx2 for every x1 x2 belongs to domain of f. प्रदेश ना दरेक घटक माटे थोव जोईए। जुदा जुदा घटकों नी इमेज जो जुदी जुदी होय तो f a एक एक छे। पछी बीजी आपणे वात करी अनेक एक विधेय। तो अनेक एक माटे आपणे कोई बे घटको x1 अने x2 डोमेन ऑफ f मां एवा मळे के जेथी x1 इज नॉट इक्वल टू x2 इम्प्लाइज f(x1) बराबर f(x2) थाय। घटको जुदा जुदा होय पण इमेज सरखी थाय तो f केवुं कहेवाय? अनेक एक छे। पछी आपणे वात करी व्याप्त विधेयनी। तो व्याप्त विधेय माटे शुं थवुं जोईए? रेंज ऑफ एफ बराबर एफ नो सौ प्रदेश। विस्तार में सौ प्रदेश सरखा थे तो व्याप्त थे। अथवा प्रत्येक वाई बिलोंग्स टू बी, सौ प्रदेश ने संगत कोई एक्स बिलोंग्स टू ए प्रदेश एवो मळे कि जेथी f(x) बराबर y थाय। दरेक y बिलोंग्स टू b ने संगत आवो कोई x मळवो જોઈએ। જો આપણો પ્રદેશ અનંત ગણ હોય તો વિસ્તાર ગણનું લિસ્ટ આપણે બનાવી શકીએ નહીં, ત્યારે આપણે આ વ્યાખ્યાનો ઉપયોગ કરીશું। અને ચોથું આપણે જોયું અવ્યાપ્ત વિધેય। તો વ્યાપ્ત ન હોય એને આપણે અવ્યાપ્ત કહીએ છીએ। અથવા કોઈ y બિલોંગ્સ ટુ b સ પ્રદેશ ને સંગત x belongs to a પ્રદેશ એવો ન મળે કે જેથી fx બરાબર y થાય। એક ઘટક એવો શોધી કાઢો સ પ્રદેશનો કે જેની પ્રતિ ઇમેજ પ્રદેશમાં ન મળે, બરાબર? તો વ્યાપ્ત નથી તો કેવું કહેવાય? અવ્યાપ્ત। હવે આપણે વ્યાપ્ત અને અવ્યાપ્ત વિધેયના ઉદાહરણો જોઈએ। આપેલા વિધેયો વ્યાપ્ત છે કે નહીં, એક એક છે કે નહીં? અચ્છા, હજુ તમે બીજી પણ એક વ્યાખ્યા લખી શકો, એક એક અને વ્યાપ્ત વિધેય। તો જો વિધેય f ફ્રોમ a ટુ b એક એક અને વ્યાપ્ત હોય તો તેને એક એક અને વ્યાપ્ત વિધેય કહે છે। વિધેય એક એક હોય તો વ્યાપ્ત હોય એવું જરૂરી નથી, વ્યાપ્ત હોય તો એક એક હોય એવું જરૂરી નથી, પણ જો વિધેય એક એક પણ હોય અને વ્યાપ્ત હોય તો એવા વિધેયને આપણે એક એક અને વ્યાપ્ત વિધેય કહીશું। તો હવે આપણે વિધેયના બીજા પણ કેટલાક પ્રકારો છે અને આપેલા વિધેયો એક એક છે કે નહીં, વ્યાપ્ત છે કે નહીં એવા આપણે કેટલાક ઉદાહરણો જોયા હતા, પણ હવે થોડા વિશિષ્ટ ઉદાહરણો જોઈએ। અને આ તમને એમસીક્યુ માટે, કોમ્પિટિટિવ એક્ઝામ માટે પણ ઉપયોગી થશે, જેનું આપણે લિસ્ટ બનાવી। જો આપણે કેટલાક ઉદાહરણ જોઈ ગયા છીએ, ઝડપથી જોઈ લઈએ। f ફ્રોમ n ટુ l f(x) ઇક્વલ ટુ x e એક એક અને વ્યાપ્ત વિધેય છે, કારણ કે જુદા જુદા ઘટકની ઇમેજ જુદી જુદી મળશે। જે ઘટકો લો એ જેની ઇમેજ મળે છે એટલે વિસ્તાર અને સપ્રદેશ સરખા થાય, આની સાબિતી આપણે જોઈ ગયા છીએ। પણ હવે જો fx ઇક્વલ ટુ x સ્ક્વેર એ એક એક વિધેય છે
परंतु व्याप्त विधेय नहीं। तो आ एक एक विधेय छे पर व्याप्त नहीं, आनी वात पण आपणे जोई गया। आज रीते आपणे आवो ले लिए f from m to l f of x equal to x cube। तो आ एक एक छे पण व्याप्त नहीं। आज रीते चौथो विधेय ले लिए एक एक छे पण व्याप्त नहीं थाय, कारण के बधा पूर्ण चार घात थता होय एवा मळशे। पण हवे जुओ महत्वनी वात छे f from z to z f of x equal to x। जो हूँ विधेय ने ज राखू छु, मात्र प्रदेश ने सौ प्रदेश बदलू छु, f x equal to x पण f z थी z नो, तो f e एक एक छे तथा व्याप्त विधेय पण छे। पण f z थी z f of x equal to x square लिए तो तमे जो 1 belongs to z माटे f of 1 बराबर 1 नो square अटले 1, minus 1 belongs to z माटे f of minus 1 बराबर minus 1 नो square बराबर 1। माटे तमे जो सो के बे घटको एवा मळ्या 1 अने minus 1 प्रदेश मा, के 1 is not equal to minus 1 परंतु f of 1 equal to f of minus 1, जुदा जुदा घटक ની ઇમેજ સરખી મળી માટે f એ એક એક વિધેય નથી અથવા તો અનેક છે। હવે તમે જુઓ કે પ્રત્યેક x belongs to z માટે fx equal to x square is always greater than 0। તમે z માં તો ધન ઋણ શૂન્ય બધાય આવે, પણ કોઈ પણ લો ઋણ લેશો તો એનો વર્ગ તો હંમેશા ધન જ થશે, માટે રેન્જ ઓફ f માં શું આવશે, એક પછી બે લઈએ તો ચાર, ત્રણ લઈએ તો વર્ગ નવ થશે, સોળ થશે, એટલે આખે આખો z થતો નથી। તો વિસ્તારને સો પ્રદેશ અહીંયા સરખા નહીં થાય, માટે f એ અવ્યાપ્ત વિધેય છે, બરાબર। આ જ રીતે f from z to z f of x equal to x cube લઈએ તો આ એક એક થશે અને અવ્યાપ્ત છે, કારણ કે સો પ્રદેશના ઘટક બે ને સંગત એવી કોઈ સંખ્યા પ્રદેશમાં નહીં મળે કે જેથી f of x cube f of x equal to x cube equal to 2 થાય, એટલે એક એક છે પણ અવ્યાપ્ત છે। આવી જ રીતે આપણે f from z to z f of x equal to x ની ચાર ઘાત લઈએ તો આ એક એક નહીં થાય। જો જ્યારે જ્યારે તમારી ઘાતાંક યુગમાં આવે 2 4 6 8 ત્યારે પ્રદેશ જોઈ લેવાનો, n સિવાયનો પ્રદેશ હોય ને તો ત્યારે એક એક નહીં થાય, કારણ કે એમાં ધન ને ઋણ આવે એનો વર્ગ લો ચાર ઘાત લો તો હંમેશા ધન થઈ જાય, એટલે એક એક નથી, વ્યાપ્ત નથી, બરાબર। આ જ રીતે ધારો કે આપણે એના પ્રદેશ ને સો પ્રદેશ બદલીએ, હવે જુઓ આપણે નવી વાત કરીએ, એન ઝેડ લઈ લીધા, હવે આપણે આર કરી દઈએ। આ હું તમને એટલા માટે એકના એક ઉદાહરણ, પણ જો જેમ જેમ પ્રદેશ બદલાય સો પ્રદેશ બદલાય એમ વિધેયનું વલણ બદલાય છે, આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે એમસીક્યુ માં કોમ્પિટિટિવ એક્ઝામ માં આવા પ્રશ્નો પૂછાય ત્યારે આપણા માઇન્ડમાં એવું જ હોય કે પૂર્ણ વર્ગ કે પૂર્ણ ચાર ઘાત હોય તો એક એક ના જ હોય, અથવા તો હોય પણ ખરું તો જોવું પડે। તો હવે ધારો કે આપણી પાસે આગળ ઉદાહરણ લઈએ, ધારો કે 9, પછી આની વાત કરીશું, બરાબર। હવે ધારો કે f from r to r છે fx બરાબર x, તો જો એક એક તો થશે જ, વ્યાપ્ત પણ થશે, કારણ કે જે સંખ્યા લો એની જ સંખ્યા મળશે, ધન લો r માં કોણ આવે, ધન ઋણ પૂર્ણાંક અપૂર્ણાંક બધી જ। હવે જો હું r થી r નું લઉં અને fx બરાબર x સ્ક્વેર લઉં તો ઋણ નો વર્ગ, હવે જો આ એક એક નથી, એક એક વિધેય નથી અને
व्याप्त विधेय पण नथी, कारण रेंज ऑफ एफ शू थी जैसे आर प्लस योग जीरो, इतने आखे आखो आर नहीं था, कारण कि एक्स स्क्वायर इज ऑलवेज ग्रेटर और इक्वल टू जीरो, एक्स बराबर जीरो ले सो तो यह जीरो था से, अने कोई पण ऋण संख्या ले सो तो ये नो वर्ग धन थी जैसे, इतने विस्तार में आर प्लस योग जीरो आखे आखो आर मिलतो नथी, माटे व्याप्त नथी। हवे हूँ एफ फ्रॉम आर थी आर लो जो तो हवे आ शू थशे आपणे चेक करवुं छे, एक एक थशे, हवे एक एक छे के नहीं एक चेक करवा माटे चालो पहेला आपणे आनी वात करीए पछी चोथो दाखलो लईशुं। धारो कि एफ एक्स बराबर एक्स क्यूब लो छू तो एक एक छे केवी रीते नक्की करवुं, पहेला तो आपणे एक एक घटक लईने चेक करता था, अहींया तो प्रदेश आर छे एटले अनेक घटको मळशे, तो हवे एक एक चेक करवा माटेनी आपणे बीजी रीतनो उपयोग करीशुं। जो अहीं एक्स वन एक्स टू बिलोंग्स टू आर, आ आर एटले प्रदेश माटे, धारो के बे घटकोनी इमेज सरखी छे, एफ ऑफ एक्स वन बराबर एफ ऑफ एक्स टू छे एवुं धारी लीए, तो व्याख्या शुं कहेशे, एफ एक्स होय तो एक्स क्यूब लखाय, तो एफ ऑफ एक्स वन होय तो शुं लखाय एक्स वन नो क्यूब, एफ ऑफ एक्स टू ने बदले शुं लखाय एक्स टू नो क्यूब, विधेयनी व्याख्या प्रमाणे। हवे बंने बाजु घनमूळ लो तो एक्स वन बराबर शुं थई गयुं x2, એટલે અત્યાર સુધી આપણે શું કરતા હતા, x1 અને x2 લઈને ચેક કરતા હતા કે fx1 અને fx2 સરખા થાય છે અથવા જુદા જુદા ઘટકોની જુદી જુદી ઇમેજ મળે છે કે નહીં, પણ અહીંયા આપણે ઘટકોનો લિસ્ટ બહુ લાંબો છે, અનંત ગણ છે પ્રદેશમાં, એટલે આપણે શું કરવાનું, બે ઘટકોની ઇમેજ સરખી છે એવું ધારી લેવાનું, ઘટક વિધેયની વ્યાખ્યા મૂકવાની અને પછી જોવાનું કે x1 અને x2 સરખા થાય છે, ઇમેજ સરખી ને x1 ને x2 સરખા, માટે એમ કહેવાય કે f એ એક એક વિધેય છે। હવે વ્યાપ્તતા માટે જુઓ, આપેલું વિધેય વ્યાપ્ત છે કે નહીં એવું આપણે ચેક કરવું છે, તો વ્યાપ્ત છે કે નહીં એના માટે શું કરવું પડે, વિસ્તાર શોધવો પડે, પણ વિસ્તાર શોધવો તો બહુ મુશ્કેલ પડે, કારણ કે પ્રદેશ R છે, R માં તો બધા ઘટકો આવે, ધન ઋણ પૂર્ણાંક અપૂર્ણાંક સમય અસમય કેટલું ચેક કરવું, એટલે આવા દાખલામાં વ્યાપ્ત ચેક કરવા માટે આપણે બીજી વ્યાખ્યાની વાત કરીશું। આપણે વ્યાપ્ત છે એવું ક્યારે કહી શકીએ, સપ્રદેશના દરેક ઘટક વાય ને સંગત પ્રદેશમાં એવો ઘટક એક્સ મળવો જોઈએ કે જેથી એફ એક્સ બરાબર વાય થાય, તો જ્યારે આવા દાખલા હોય જેનો પ્રદેશ શાંત ગણ ન હોય ત્યારે આપણે શું કરવાનું, y belongs to R, સપ્રદેશ ને સંગત, y belongs to R સપ્રદેશ ને સંગત આપણે એવો x શોધવો છે કે જેથી fx બરાબર y થાય, તો સપ્રદેશમાંથી y belongs to R લઈ લીધો, હવે આપણે શું કરીશું, y બરાબર fx લઈ લેવાય, તો પછી y બરાબર fx, fx એટલે શું, x ક્યુબ, એનો મતલબ x ક્યુબ બરાબર y, હવે મારે x જોઈએ છે તો બંને બાજુ ઘનમૂળ લઈ લો એટલે y રેસ ટુ 1 બાય 3, હવે y જુઓ r માં છે તો એનું ઘનમૂળ છે r માં આવે બરાબર, પણ આ r તો શું છે, પ્રદેશ, તો મારું પ્લાનિંગ શું છે, સપ્રદેશના સંગત સોરી સપ્રદેશના ઘટક y ને સંગત મારે પ્રદેશમાં એવો એક ઘટક x શોધવાનો છે કે જેથી f(x) બરાબર y થાય, તો હવે આ x પાસે મારે f ની કિંમત મૂકવાની, તો હવે f(x) પણ x ને બદલે શું લેવાનું, y રેસ ટુ 1 બાય 3, y બરાબર fx પરથી આપણે x ને સૂત્રનો કર્તા બનાવી x ની કિંમત મેળવવાની, y ના ટર્મમાં જે કિંમત મળે જોવાનું પ્રદેશમાં આવે છે કે નહીં, હવે આ કિંમત y ને સંગત આપણે x ની કિંમત મળી ગઈ, હવે આ x પાસે f ની કિંમત મેળવવાની, એટલે કે f(x) પણ x બરાબર શું મૂકીશું, y રેસ ટુ 1 બાય 3, હવે વિધેયની વ્યાખ્યા શું કહે છે કે જો f(x) હોય તો એનો ક્યુબ લેવાનો, તો અહીંયા જે હોય એનો ક્યુબ લઈ લો એટલે y થઈ ગયું, તો ફાઇનલી સપ્રદેશના દરેક ઘટક y ને સંગત મને એવો x મળ્યો કે જેથી f(x) બરાબર y થાય છે, માટે હું લખી શકું કે આમ પ્રત્યેક y belongs to R
सप्रदेश निसंगत एक्स इक्वल टू वाई रेस टू वन बाय थ्री बिलोंग्स टू आर पर आ आर एटले आपणो प्रदेश एवो मळे छे કે જેથી f ઓફ x બરાબર y થાય છે માટે f એ વ્યાપ્ત વિધેય છે ક્લિયર તો અહીંયા આપણે આ વ્યાખ્યાનો ઉપયોગ કરવો પડે અહીંયા વિસ્તાર મેળવવો શક્ય નથી કારણ કે અનંત ગણ છે તો ફરીથી એકવાર જોઈ લઈએ વ્યાપ્તતા માટે શું ચેક કરીએ છીએ સપ્રદેશના ઘટક y ને સંગત y બરાબર fx લઈ લેવાનું અને પછી એમાંથી x ને સૂત્રનો કર્તા બનાવવાનું x ની જે કિંમત મળશે y ના ટર્મમાં મળશે એ આપણા પ્રદેશમાં આવે છે કે નહીં એ જોઈ લેવાનું ધારો કે ન આવે તો અહીંથી આગળ વધવાની જરૂર નથી પણ y ને સંગત આપણે એવો x પ્રદેશમાં મળી ગયો હવે આ x પાસે fx ની કિંમત y થાય છે આ પણ તમારે બતાવવું પડે અને બતાવી દો પછી આપણે સ્ટેટમેન્ટ લખીશું કે સપ્રદેશના દરેક ઘટક y ને સંગત x = y = 1/3 પ્રદેશમાં એવા મળે છે કે જેથી આ x પાસે fx બરાબર y થાય છે માટે f વ્યાપ્ત વિધેય છે તો આ વિધેય આપણો એક એક પણ થયો વ્યાપ્ત પણ થયો બરાબર હવે આપણે જોવું છે કે આ વિધેય ઓકે ચાલો આટલું બધું હવે આમાં થોડો ફેરફાર કરીએ એક નવું વિધેય લઈએ ધારો કે હવે હું વિધેય બદલાવું છું f from r to r fx equal to x ની 4 ઘાત હવે મારે જોવું છે કે આ વિધેય એક એક છે કે નહીં આ ઉપરના જવા દઈએ છીએ આપણે ચાલો તો હવે એક એક તો બતાવું છે મારે બરાબર પણ જો એક એક નથી એક એક છે એવું બતાવવું હોય તો દરેક ઘટકની ઇમેજ જુદી જુદી બતાવી પડે પણ એક એક નથી એવું બતાવવું હોય તો મારે શું કરવું પડે ઓછામાં ઓછા બે ઘટકો એવા શોધી કાઢવા પડે જો ધારો કે અહીંયા મારો પ્રદેશ આર છે બરાબર તો 1 બિલોંગ્સ ટુ આર માટે f ઓફ 1 એટલે 1 ની 4 ઘાત એટલે 1 અને -1 બિલોંગ્સ ટુ આર માટે f ઓફ -1 એટલે -1 ની 4 ઘાત બરાબર પણ વર્ગ થાય તો તમે જુઓ 1 ઇઝ નોટ ઇક્વલ ટુ -1 પરંતુ f ઓફ 1 ઇક્વલ ટુ f ઓફ -1 ઇક્વલ ટુ 1 માટે f એ એક એક વિધેય નથી બીજું હવે જો વ્યાપ્ત બતાવવું છે તો મારે શું બતાવવું પડે વ્યાપ્ત બતાવવા માટે જો આને હું જવા દઉં છું ધારો કે આ હમણાં રાખું છું એક તો આ રસ્તો છે પણ અહીંયા જ્યારે તમે ચતુર્થમૂળ લેશો જો આ તમારે લખવાની જરૂર નથી હું સમજાવવા માટે ધારો કે y બરાબર fx બરાબર x રેસ ટુ 4 લઈએ તો આવું થાય તો x નું ચતુર્થમૂળ મળે y નું હવે ચતુર્થમૂળ કોનું મળે આપણે વાસ્તવિક સંખ્યા 4 થી આ તો ધન સંખ્યાનું વર્ગમૂળ ચતુર્થમૂળ મળે પણ જો મારો y ઋણ હોય કારણ કે r માં તો ઋણ હોય ને y બરાબર ધારો કે હું -3 લઈ લઉં તો -3 નું ચતુર્થમૂળ r માં મળે નહીં બરાબર એનો મતલબ એ કે સપ્રદેશના કોઈ ઘટક એવો મળ્યો કે જેને સંગત તમને આવો x નહીં મળે તો આ એક રસ્તો છે તો વ્યાપ્ત નથી એવું બતાવવા માટેના આપણી પાસે બહુ બધા રસ્તા છે હું તમને એક પછી એક ની વાત કરી અને સમજાવું છું તમે એક ઘટક એવો બતાવી દો તોય ચાલશે અને નહીતર વ્યાપક રીતે આપણે એવું કહી શકીએ કે અહીં પ્રત્યેક x બિલોંગ્સ ટુ r માટે f ઓફ x ઇક્વલ ટુ x રેસ ટુ 4 તમે પ્રદેશમાંથી ગમે તે x લેશો fx બરાબર x ની 4 ઘાત એ હંમેશા ગ્રેટર ધન ઓર ઇક્વલ ટુ 0 થાય કારણ કે x ધન હોય તો એની 4 ઘાત ધન થાય પણ ઋણ હશે તો પણ એની 4 ઘાત લેશો એ ધન થઈ જશે તો પછી રેન્જ ઓફ f શું થશે r પ્લસ યોગ આમાં ક્યારે ઋણ નહીં આવે એનો મતલબ કે વિધેયનો વિસ્તાર ને સપ્રદેશ સરખા થતા નથી
માટે એફ એ અવ્યાપ્ત વિધેય છે। હવે કોઈ પણ x માટે સાચું છે, તમારે કિંમત લેવાની જરૂર નથી, કોઈ બે કિંમત લઈને બતાવી દો તોય ચાલે। હવે બીજો રસ્તો જો આ એક રસ્તો થયો, વિસ્તાર અને સપ્રદેશ સરખા નથી, બીજો રસ્તો આપણે હમણાં જોયું એ, ત્રીજો રસ્તો તમે એમ કહી શકો કે માઇનસ ત્રણ બિલોંગ્સ ટુ આર ને સંગત એક્સ બિલોંગ્સ ટુ આર એવો ન મળે કે જેથી એફ ઓફ એક્સ બરાબર માઇનસ ત્રણ થાય, કારણ કે એટલે કે એફ ઓફ એક્સ એટલે શું છે, આપણી પાસે એક્સ ની ચાર ઇક્વલ ટુ માઇનસ ત્રણ થાય એવો કોઈ એક્સ નહીં મળે, કારણ કે એવી એકેય વાસ્તવિક સંખ્યા નથી કે જેની ચાર ઘાત લો તો ઋણ સંખ્યા મળે, પછી માઇનસ ત્રણ લો, માઇનસ વન લો, માઇનસ ટુ લો, ઋણ નહીં। હા, ધન લેશો તો મળે, દાખલા તરીકે હું ત્રણ લો તો એક્સ ની ચાર ઘાત બરાબર ત્રણ થાય એવો મારે એક્સ જોતો હોય તો એક્સ બરાબર ત્રણ ની એક ચતુર્થાંશ થાય, પણ ઋણ સંખ્યાનો માટે કોઈ એક્સ મળશે નહીં। તો આ એક બીજી રીત છે, આપણે આટલું લખી દઈએ એટલે ઇનફ છે। ઓકે, તો આ બધા જ ઉદાહરણો વિધેય ને એના એ જ રાખ્યા છે, માત્ર પ્રદેશ બદલાય તો એનું વલણ બદલાય છે, કેવી રીતે બદલાય એ ખાસ આપણે ધ્યાન રાખવાનું। હવે આપણે એક બીજું ઉદાહરણ લઈએ, એક એક અને વ્યાપ્ત માટેના બહુ બધા ઉદાહરણો છે, અત્યાર સુધી આપણે માત્ર ax, x સ્ક્વેર, x ક્યુબ, x રેસ ટુ 4 વ્યાપક રીતે x રેસ ટુ n લઈ શકાય। તો હવે તમને આવો વિચાર આવે કે f ફ્રોમ r ટુ r fx ઇક્વલ ટુ ax પ્લસ b જ્યાં ab બિલોંગ્સ ટુ r, a નોટ ઇક્વલ ટુ 0, a સુરેખ વિધેય છે। આવું જે વિધેય હોય એફ ફ્રોમ આર ટુ આર એફ એક્સ ઇક્વલ ટુ એ એક્સ પ્લસ બી પ્રકારનું, એવા વિધેયને આપણે સુરેખ વિધેય કહીએ છીએ। તો આ વિધેય એક એક છે કે નહીં, વ્યાપ્ત છે કે નહીં, એવું મારે ચેક કરવાનું છે। અહીંયા મારાથી એક્સ બરાબર જીરો, સોરી એ બરાબર જીરો ના લેવાય, જો હું એ બરાબર જીરો લઉં તો આ જીરો થઈ જાય ને અચળ થઈ જાય, તો અચળ વિધેયની વાત પણ પછી આપણે કરીએ, પણ અચળ ના હોય, સુરેખ બહુપદી હોય, બરાબર। હવે મારે ચેક કરવું છે કે આ એક એક છે કે નહીં, એક એક માટે આપણે ચેક કરીએ, તો અહીંયા એ અને બી તો અજ્ઞાત છે, બીજું પ્રદેશ આપણો આર છે, તો એક્સ ની કઈ કિંમતો લેવી એટલે આપણે વ્યાપક વાત કરીશું। એક્સ વન એક્સ ટુ બિલોંગ ટુ આર માટે પ્રત્યેક કોઈ પણ લઈ લો, એફ ઓફ એક્સ વન બરાબર એફ ઓફ એક્સ ટુ લઈ લો, આપણે એક એક છે કે નહીં ચેક કરવું છે, અહીંયા ઘટકો અનંત છે એટલે આપણે વ્યાપક વાત કરીએ છીએ, બરાબર એફ એક્સ વન બરાબર એફ એક્સ ટુ લઈ લઈએ છીએ। હવે એફ એક્સ હોય તો એ એક્સ પ્લસ બી લખાય, તો એક્સ ને બદલે એક્સ વન મૂકો તો એફ ઓફ એક્સ વન બરાબર શું થાય, એ એક્સ વન પ્લસ બી, એટલે એ એક્સ વન પ્લસ બી, એવી જ રીતે એક્સ ને બદલે એક્સ ટુ મૂકીએ તો એ એક્સ ટુ પ્લસ બી, બંને બાજુથી બી કેન્સલ થઈ જાય એટલે એ એક્સ વન બરાબર એ એક્સ ટુ। હવે એ જીરો નથી એટલે બંને બાજુથી એ કેન્સલ થઈ જાય એટલે એક્સ વન બરાબર એક્સ ટુ। તો આપણે એફ એક્સ વન બરાબર એફ એક્સ ટુ લીધા, સૂત્રો વાપરી સાદુરૂપ આપીને આપણે બતાવ્યું કે જુદા જુદા ઘટકોની કિંમત સરખી હોય તો ઘટકો સરખા થાય છે, માટે એફ એ એક એક વિધેય છે। ચાલો આટલી વાત થઈ, હવે આપણે ચેક કરવું છે કે વ્યાપ્ત છે કે નહીં, તો વ્યાપ્તતા ચકાસી, વ્યાપ્ત છે કે નહીં એવું ચેક કરવા માટે વિસ્તાર મેળવવો પડે, પણ એ અને બી અચળ છે એ વાત પાકી, પણ કયા છે ખબર નથી એટલે ડાયરેક્ટ આપણે વિસ્તાર ગણ મેળવી શકીશું નહીં। બીજું પ્રોબ્લેમ શું છે, પ્રદેશ અનંત ગણ છે તો આપણે વિસ્તાર મેળવવો અઘરો પડે એટલે આપણે બીજી રીત વાપરીએ। ધારો કે y belongs to R સપ્રદેશ માટે y બરાબર fx નહીં લઈએ, જો કેમ આવું કરીએ છીએ આપણે હમણાં વાત કરી, y બરાબર fx લઈ લો તો
तो y बराबर fx, fx એટલે ax + b, એનો મતલબ ax + b બરાબર y. મે ખાલી સાઈડ બદલી છે, હવે મારે x જોઈએ છે, તો ax = y - b, b પેલી બાજુ જાય, મારે તો x જોઈએ છે, હવે a બરાબર 0 નથી એટલે બંને બાજુ a વડે ભાગો, બરાબર. હવે જુઓ a અને b r માં છે, y પણ આપણે r માં લીધો છે એટલે વાસ્તવિક છે, વાસ્તવિક આ બધા વાસ્તવિક છે, વાસ્તવિકનો તફાવત પણ વાસ્તવિક છેદ 0 નથી એટલે વાસ્તવિક ને વાસ્તવિક પરને ભાગો તો a પણ વાસ્તવિક સંખ્યા થાય, એટલે y મે r સપ્રદેશમાંથી લીધો તો y ને સંગત મને એવો x x = y - b / r પ્રદેશમાં એવો મળી ગયો, કેવો મળ્યો કે જેથી હવે f of x बराबर f of x ने बदले मारे आ मुकी देवाना y minus b upon a. હવે જો f ની વ્યાખ્યા શું છે, f of x હોય તો એને a વડે ગુણી અને b ઉમેરવાનો, તો a વડે ગુણો x ને બદલે આપણી પાસે જે છે અને એમાં b ઉમેરે f ની વ્યાખ્યા પ્રમાણે, હવે આ a a કેન્સલ એટલે y minus b plus b b b કેન્સલ એટલે y, તો ફાઇનલી મને શું મળ્યું fx = y, એનો મતલબ એ કે પ્રત્યેક y belongs to r સહ પ્રદેશ ને સંગત x = શું મળ્યું y minus b upon a belongs to r, ક્યાં મળ્યો પ્રદેશ પર, એવો મળે કે જેથી f of x बराबर y થાય છે, માટે f સહ પ્રદેશના દરેક ઘટકને સંગત મને આવો x પ્રદેશમાં મળી ગયો કે જેથી f of x बराबर y આ પણ બતાવવાનું છે પરીક્ષામાં, બરાબર, માટે f એ વ્યાપ્ત વિધેય છે. તો આપણે કેવું વિધેય લીધું તું, સુરેખ વિધેય, ક્યાંથી ક્યાંનું r થી r નું, હા અહીંયા જો પ્રદેશ બદલીશ ને તો પાછો વાંધો પડશે એ હું હમણાં સમજાવું છું, એટલે r થી r નું લવ તો એક એક છે વ્યાપ્ત છે, માટે શોર્ટ ક્વેશ્ચન માટે આપણે યાદ રાખી શકીએ કે સુરેખ વિધેય જો r થી r નું લઈએ તો એ r પર એક એક અને વ્યાપ્ત વિધેય છે, બરાબર. હવે તમને આવા પ્રશ્નો પૂછાય છે, જોઈ લો, ધારો કે f from r to r fx = 2x + 3, તો મે a = 2 લઈ લીધા, b = 3 લઈ લીધા, a અને b કોઈ પણ વાસ્તવિક સંખ્યા જુઓ તો આવા પુષ્કળ દાખલા બનાવી શકાય, તમારે જેટલા બનાવવા હોય તો આ એક એક થશે અને વ્યાપ્ત પણ છે, બરાબર. હવે જો આપણે થોડું લિસ્ટ બનાવીએ, બાકીના તમે આ રીતે બધા જ ગણી શકો, fx બરાબર હું 3x - 7 લો, પ્લસ લો માઇનસ લો, બરાબર છે, પછી f from r to r fx = 3/2x + 9/5, a b ગમે તે લઈ શકાય, પૂર્ણાંક અપૂર્ણાંક ધન ઋણ આવું લઈએ, f from r to r fx = 5 - 7x, x ને પાછળ લખ્યા છે, a બરાબર - 7 છે, b બરાબર 5 છે, બરાબર. પછી આવી રીતના બીજા પણ બનાવી શકાય, f from r to r fx = 7x, ખાલી 7x, 5x ચાલો પછી બીજું લઈ લઈએ, તો અહીંયા a બરાબર 7 છે, b બરાબર 0 છે, ઓકે ચાલો લઈએ, f from r to r fx = √2x + π, ગમે તે લઈ શકાય, અહીંયા a બરાબર √2 છે, b બરાબર π છે, પણ ક્યારે r થી r ના હોય તો એક એક અને વ્યાપ્ત થાય, ક્લિયર. હવે જો હું r ને બદલે z કરી દઉં,
z થી z તો શું થાય છે આપણે જોઈએ ચલો હવે જો z થી z કરીએ તો x1 x2 belongs to z માટે f of x1 બરાબર f of x2 લઈ લઈએ તો આ તો બધી સાબિતીમાં કોઈ વાંધો નથી હવે મારે y belongs to z લેવાનો છે અને જો હું આવું લખું તો પછી x ની કિંમત કેવી મળે x equal to y minus b upon a આ મારા z માં મળે નહીં કારણ કે અપૂર્ણાંક પણ હોઈ શકે જો હું a બરાબર 1 લઉં તો એ પૂર્ણાંક થાય પણ એ 1 જ હોય એવું જરૂરી નથી બરાબર એટલે જો belongs to z લઉં તો આવો મને x પ્રદેશમાં મળે નહીં તો પછી હું કહી શકું કે y belongs to z પછી આ ચેક કરવાની જરૂર નહીં જો આપણે એક દાખલામાં ઘણું બધું શીખી લઈએ છીએ તો આપણે કહી શકીએ કે પ્રત્યેક y belongs to z સહપ્રદેશને સંગત x equal to y minus b upon a belong does not belongs to z એવો ન મળે કે જેથી fx બરાબર y થાય માટે f એ કેવો છે અવિભાજ્ય છે એટલે ખાસ ધ્યાન રાખજો જ્યારે હું r થી r ને એટલે z થી z કરી દઉં આપણો 20મો દાખલો થશે તો આપણે કહી શકીએ કે સુરેખ વિધેય z પર એક એક છે પરંતુ વ્યાપ્ત વિધેય નથી એટલે ખાસ ધ્યાન રાખો જ્યારે વિધેયની વાત કરીએ ત્યારે એના પ્રદેશ સહપ્રદેશ એ બધું બહુ મહત્વનું છે જો મેં અહીં પ્રદેશ બધી નાખ્યો આગળ બધે z હતો અને હવે જો હું આના પરથી બીજા ઉદાહરણ બનાવું તો આપણે કહી શકીએ n થી n લઈએ તો પણ આ નહીં થાય જો તો આવા બધા જ દાખલા z થી z ના લઈએ ધારો કે હવે હું આવી રીતે લઉં f from z to z f of x equal to 3x minus 2 a એક એક છે પરંતુ વ્યાપ્ત નથી કેમ તમે આ દાખલો પણ બે રીતે ગણી શકાય જો એક એક તો થશે x1 x2 belongs to z માટે f of x1 બરાબર f of x2 લઈ લો તો x ને બદલે x1 મૂકો એટલે 3x1 minus 2 બરાબર 3x2 minus 2 બરાબર હવે માઇનસ 2 કેન્સલ એટલે 3x1 બરાબર 3x2 ત્રણ વડે ભાગો તો x1 બરાબર x2 એનો મતલબ કે f એક એક વિધેય છે હવે મારે વ્યાપ્તતા ચેક કરવી છે તો વિસ્તાર જો પ્રદેશ z છે બરાબર એટલે તમે જુઓ કે આને જ્યારે હું લઈશ ધારો કે હું x બરાબર હવે મારે જોવું છે આ વ્યાપ્ત થાય છે કે નહીં બરાબર x ની કિંમતો હું લઉં છું ધારો કે y બરાબર y belongs to z સહ પ્રદેશ ને સંગત y બરાબર fx લઈ લઈએ આપણે બરાબર તો y બરાબર fx fx એટલે 3x minus 2 તો 3x બરાબર y plus 2 આ 2 આ બાજુ આવે એટલે x બરાબર શું થાય y plus 2 by 3 હવે જો હું અહીંયા y બરાબર 1 લઈશ તો 2 plus 1 એટલે 3 by 3 એટલે x બરાબર 1 મળે બરાબર છે પણ જો y બરાબર હું 2 લઉં તો જો x બરાબર શું થાય 2 વત્તા 2 4 તૃતીયાંશ આ z માં નથી કારણ કે વ્યાપ્ત વિધેય માટે શું થવું જોઈએ ફરીથી આપણે ફરી જુદી રીતે સમજીએ અહીંયા તમારી પાસે 1 2 3 4 5 બધી વચ્ચે કિંમતો પ્લસ માઇનસ હો 0 છે
प्लस माइनस वन छे, प्लस माइनस टू छे, प्लस माइनस थ्री, एवी रीते अहीं जीरो प्लस और माइनस वन, प्लस और माइनस टू, प्लस और माइनस थ्री आवी बधी छे। तो मने शुं थशे, अहींना घटक टू ने संगत सप्रदेशना घटक वाई बराबर प्लस टू लई आपे। चालो खाली तो टू ने संगत जो हूँ वाई बराबर टू लव तो अहीं एक्स की किंमत शुं मळे, फोर बाय थ्री, जे आपणा झेड मां आवती नथी, बराबर छे। तो माटे आपणे कही शकीए के एफ ए अव्याप्त विधेय छे। अने तमे एवुं पण करी शको के थोड़ी धन किंमत लो, कारण के आपणो प्रदेश झेड छे, थोड़ी ऋण किंमत लो, जीरो लो, अने बताओ कि एना जे मूल्यो मळे छे एनो गण बनावो, एटले के विस्तार गण अने सप्रदेश सरखा थता नथी। अथवा एक घटक कही दो के जो y बराबर 2 लीए, बराबर, जो हूँ बीजी रीत पण बताऊ, जुदी जुदी रीते लखी शकाय। अत्यारे एक तो शोर्टकट तमने खबर पड़ी गई, एक आ रीत छे, बराबर, के आ अपूर्णांक आवे एटले झेड मां नथी। बीजू तमारे डायरेक्ट बताओ होय तो आ छे, जो आपणे एवुं कही शकीए के टू बिलोंग्स टू जेड सह प्रदेश ने संगत एफ ऑफ एक्स बराबर टू लेता। धारो के आपणे खबर नथी लाधेली के धारो के टू ने संगत कोई एक्स मळे छे तो एफ ऑफ एक्स बराबर टू थवुं जोईए। हवे एफ ऑफ एक्स एटले शुं छे, जुओ, थ्री एक्स माइनस टू बराबर टू, तो थ्री एक्स बराबर फोर, तो एक्स बराबर फोर बाय थ्री, जे झेडमां मळता नथी। एटले सप्रदेशना संगत, सॉरी, सप्रदेशना घटक बे ने संगत प्रदेशमां आपणे एवो कोई एक्स मळतो नथी के जेथी एफ एक्स बराबर टू थाय। तो सप्रदेशनो एवो एक घटक रही गयो जेने संगत एक्स प्रदेशमां मळतो नथी, माटे एफ केवुं छे, अव्याप्त छे, बराबर। तो એક અને વ્યાપ્ત માટે ખાસ ધ્યાન રાખજો, પ્રદેશ જોવાનો, સુરેખ વિધેય એક અને વ્યાપ્ત છે પણ ઝેડ માં નહીં, આર માં લઈએ તો એક પણ છે, વ્યાપ્ત પણ છે, ઝેડ માં લઈએ તો એક છે, વ્યાપ્ત નથી। અને હવે તમે ટ્રાય કરજો, એન થી એન લઈએ તો, ધારો કે હું આવું કરી દઉં, એક ઉદાહરણ આપણે જોઈ લઈએ, પછી બહુ બધા વિધેયો છે, અત્યારે આપણે માત્ર સુરેખ વિધેયની વાત કરી। ધારો કે આવું લઈએ, f from n to n, f of x બરાબર આપણે હમણાં લીધું તે જ લઈએ, હવે આ એક એક થશે, આવો સવાલ છે। તો n છે એટલે એક જુદી જુદી કિંમતો લીધા કરો, x બરાબર, બરાબર છે, 1 લેશો, 2 લેશો, 3 લેશો, ધારો કે f ઓફ 1 તો 3 માઇનસ 2 એટલે 1, f ઓફ 2 એટલે 6 માઇનસ 2 એટલે 4, f ઓફ 3 એટલે 9 માઇનસ 2 એટલે 7। હવે તમને અહીંથી જ ખબર પડી જાય, જુઓ, x1 ઇઝ નોટ ઇક્વલ ટુ x2 ઇમ્પ્લાઇઝ f ઓફ x1 ઇઝ નોટ ઇક્વલ ટુ f ઓફ x2 ઇમ્પ્લાઇઝ f એ 1 છે, બરાબર। પણ વ્યાપ્તતાની વાત કરવી હોય તો રેન્જ ઓફ f માં કોણ આવશે, જુઓ, 1 4 7 3 3 ઉમેરતા જાવ, 10, 4 લેશો 12 માંથી 2 જાય, બરાબર, 3 3 ઉમેરો તો આખે આખો n મળતો નથી, માટે f એ અવ્યાપ્ત છે, બરાબર। તો આજે આપણે વિધેયના પ્રકારોમાં કેટલાક ઉદાહરણો જોયા જેમાં પ્રદેશ સપ્રદેશ બદલાય, વિધેય એનું જ રાખીએ છીએ, માત્ર પ્રદેશને સપ્રદેશ બદલીએ તો પણ વિધેયનું વલણ બદલાય છે, આ ખાસ ધ્યાન રાખજો। નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા ઉદાહરણો જોઈશું। તો વિદ્યાર્થી મિત્રો, આપણી એનસીઆરટી સોલ્યુશન ચેનલ જોતા રહો, મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, થેન્ક યુ।